આજે આપણે પ્રતિજ્ઞા લઈએ, હું બોલું એમ બોલશો. હું આજે પ્રતિજ્ઞા લઉં છું કે મારી નીચે આવતું એક પણ મંડળ બંધ નહીં જ થાય. ભારે પ્રતિજ્ઞા. બાળ મંડળમાં બાળકોની સંખ્યા વધે. સંચાલકો તાલીમબદ્ધ થાય અને દર વર્ષે ઓછામાં ઓછું એક નવું મંડળ શરૂ થાય. તે માટે હું સતત પ્રાર્થના અને પુરુષાર્થ કરતો રહીશ.